નાથાભાઈને 3 ટ્રેક્ટર વેચવાના છે। 3 ટ્રેક્ટરની માહિતી વિડીયોની અંદર હું આપી દઈશ। વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર અને આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। 3 ટ્રેક્ટર છે, ન્યૂ હોલેન્ડ છે, મહિન્દ્રા છે, 2 ન્યૂ હોલેન્ડ અને 1 મહિન્દ્રા। 3 ટ્રેક્ટર વેચવાના છે। ન્યૂ હોલેન્ડ 3230 છે પેલું ટ્રેક્ટર, જે 2018 ના મોડલનું જોવા મળશે। ફૂલ જવાબદારી પાવર સ્ટેરિંગ વાળું ટ્રેક્ટર। બીજું પણ ન્યૂ હોલેન્ડ છે, જે ન્યૂ હોલેન્ડ 3510 છે 2012 ના મોડલનું। ન્યૂ હોલેન્ડ 3230 2018 નું અને 3510 છે તે 2012 ના મોડલનું ટ્રેક્ટર। અને એક મહિન્દ્રા ટ્રેક્ટર પણ છે 2006 ના મોડલનું, મહિન્દ્રા 275। 3 ટ્રેક્ટરની ટોટલ જવાબદારી તાત્કાલિક વેચવાના છે। રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો। પેલા નાથાભાઈનો કોન્ટેક કરજો। નાથાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો। અને કોઈ પણ ટ્રેક્ટર તમે રૂબરૂ જોવા જાવ તે પહેલા નાથાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે। 3 ટ્રેક્ટરની ટોટલ જવાબદારી એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે। કંપની કલરમાં અને કંપની ફિટિંગમાં 3 ટ્રેક્ટર જોવા મળશે। ફૂલ જવાબદારી। આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને ચંગા ગામે જોવા મળશે। બાકી કિંમત અને ટોટલ માહિતી નાથાભાઈનો કોન્ટેક કરીને તમે મેળવી લેજો અને રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે। ટ્રેક્ટર લેવા હોય તો નાથાભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકશો। વિડીયો નીચે નાથાભાઈ નામ 74989 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।